ये काड़ी जाके रो काट को मारो हे आज गाठी थी छुटी गयो हे माम दारुवे हे माम दारुवे जेब वेणु मां हे वीरडो खुटी गयो हे काड़ जा केरो काट को मारो हे आज गांठ थी छूटी गयो अने तेदी एना बाप एम कहतो होय हे लुटाई गयो मारो लाड खजानो अने राह हूं जो तोर्यो हे लुटाई गयो मारो लाड खजानो कवि दात के हूं जो तोर्यो अने जान गई जरे हे जान गई जरे जान लाई मारो हे सुनो मानवड़ो हे काट जा केरो काट को मारो हे गांठ थी छुटी गयो बाबुल की दुआए लेती जा जा तुझको सुखी संसार मिले मैं के की कभी ना याद आए ससुराल में इतना प्यार मिले बाबुल की दुआए लेती जा बेनारे सासरिये जाता झुझ बापड़ी ना भिजाय दिकरी तो बार की थापण के वाय दिकरी तो बार की थापण के वाय हे दिकरी ने गाय दोरे त्या जाय दिकरी तो बार की थापण के वाय बेनी तारे माथे बाप नो हाथ हवे नहीं फरसे हाथ हवे नहीं फरसे रमती थी तो जे घर माए बीते भी तो रड़ से बीते से बेनारे अतारी बेनी ना फूल कोई दीना करवाई दिकरी तो पार की थापण के वाई ए दिकरी ने गाय दोरे लिया जाय दिकरी तो पार की थापण के वाई बेनारे तारापति नो बड़ छायो थई रेज सदाई साथे रेज सदाई साथे सुहागी कम कुसे थामा कंकण सोभे हाथे कंकण सोभे हाथे नजरों ना नजराय दिकरी तो पार की थापण के वाय हे दिकरी ने गाय दोड़े त्या जाय दिकरी तो पार की थापण के वाय दिकरी तो पार की थापण के वाय बाबुल के अंगना में ना सो पली उसी अंगना से एक दिन चली ये बेटियां
ना तो होती है पराई पराई विदाई विदाई। रीत ये कैसी बनी हो विदाई विदाई। रीत रे कैसी बनी। अने साहेब बोलो गीत चल रे सजनी अब क्या सोचे कजरा ना बह जाए रोते रोते। चल रे सजनी अब क्या सोचे बाबुल पछताए हाथ को मल के कह दिया परदेश टुकड़े को दिल के। आंसू पिए सोच रहा दूर खड़ा में चल रे सजनी अब क्या सोचे। अरे तेरी मारो लाठी नो कवि कही ए दादा तुम्हारे हे देव हो दे दे जो दादा तुम्हारे देव हो दे दे जो डिग्री तो चालीसास रिए हे मणाराज दादा यदि था डिग्री नादान डिग्री तो चालीसास रिए रे हे मणाराज। दिक्री छे साहब तो वाल नो दरियो केवा मायो क्योंकि घर में रहते हुए ये गेरों की तरह रहती है। घर में रहते हुए ये गेरों की तरह रहती है और बेटियां तो धान के पेड़ों की तरह रहती है। एक रोज बहुत दूर उड़कर चली जाती है और घर की शाखों में वो चिड़ियों की तरह रहती है। घर की शाखों में वो चिड़ियों की तरह रहती है। अरे बूंद सी होती है ये बेटियां बूंद सी होती है ये बेटियां। जरा भी उसे बोल दो तो रुठ जाती है बेटियां। जरा भी उसे बोल दो तो रुठ जाती है बेटियां। साहेब दीकरी तुम्हारा घेरे तुलसी नो क्यारो जेटलो पवित्र छे ने एटली आ तमारी दीकरी पवित्र छे। अने दीकरी माटे साहेब खूब लेख्यू छे। दीकरी माटे जो वाँचवा बैठीए तो रातो नी रातो टूंकी पड़े। पण मने एक याद आवे छे किस्सो याद आवे छे के एक दिवस एक फड़िया नी अंदर एक दीकरी सावणीए सावणीए वारती थी। बेटा तू आम राख आडो के मजो राख। એ દીકરી પોતે ફળિયું વાળતી હતી। એ ફળિયું વાળતે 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 વચ્ચે એક ઝાડ આવી જાય છે એટલે એના પપ્પાને કહે છે કે પપ્પા પપ્પા ફળિયાનું આ ઝાડ છે ને એ મને રોજ નડે છે। પપ્પા ઝાડને ઉખાડી અને પાછલા વાડામાં નાખી દો ને તો એનો પપ્પા શું કહે ખબર કે બેટા એ ઝાડના મૂળિયા છે ને બેટા બહુ ઊંડા છે એને આપણે કાઢી ન શકાય। ને સાહેબ ત્યારે દીકરીના બાપને જવાબ આપે છે કે બાપ હું તારા ઘરની અંદર વીહ વીહ વર બાવી બાવી વર હતી બાપ મોટી તું મને જેદી વરાવી દેતો હોય છે બાપ તેદી મારા મૂળિયા સાહેબ મારા ન્યા ઉગાડવાના છે। ને સાહેબ દીકરીના બાપનો એક એક જન્મ છે ને દીકરાનો એક જ જન્મ થાય પણ દીકરીના તો ચાર ચાર જન્મ થાય। હું તમને ગણાવી દઉં માની કુખેથી જેદી જન્મ લઈને તેદી દીકરી એ દીકરી આજે પરણી અને સાસરવેલમાં જઈને એટલે આજ એનો બીજો જન્મ એટલે કે વહુ તરીકેનો એ દીકરી એક સંતાનની માતા બને ને ત્યારે એનો ત્રીજો જન્મ એટલે દાદી કે નાની થાય સંતાનની માતા થાય ત્રીજો જન્મ અને દાદી કે નાની થાય ને ત્યારે એનો ચોથો જન્મ। સાહેબ એ કલર વાળો હોય ને એ ચિત્ર બનાવે ને જે પીછી ધોય અને પછી બીજો કલર લે એ રીતે દીકરીના જીવનની અંદર જેમ કલરના જેમ ચિત્ર બદલાય ને એમ દીકરીના જીવનની અંદર તબક્કે તબક્કે સાહેબ એને આખા સમર્પણો બદલાતા હોય છે મનસુખભાઈ। એટલા માટે દીકરીને લાડનો દરિયો કહેવામાં આવ્યો છે બાપ એટલા માટે દીકરીને લાડનો દરિયો। અને એક નાવિક હતો એ નાવિક પોતાની હોડી લઈ અને મજદરીએ જાતો તો એની અંદર હોડી હાલક ડોલક થવા લાગી એટલે કોઈએ પૂછ્યું કે લે ભાઈ આ તોફાન વિપરું છે ને આપણે બધા ડૂબી જશું પણ સાહેબ નાનકડી એવી ચાર પાંચ વર્ષની દીકરી હતી ને એ હસતી હતી તો બધાએ કીધું કે બેટા આપણામાં પાણીમાં ડૂબી જવું ને તું હસે છે। અને સાહેબ ત્યારે દીકરીએ જવાબ આપ્યો હતો ને એ જીવનમાં ઉતારવા જેવો દવા હતો
તમે બધા ડરો છો, તમને ખબર છે તમે મને ડર નથી, હું કેમ લાગતી? કારણ કે આ નાવિક જે નાવ ચલાવી રહ્યો ને એ મારો બાપ છે. બાપ એ જેનો બાપ ભેગો હોય ને એની દીકરી ક્યારેય ડૂબે નહીં બાપ. એટલા માટે એ દીકરીને ગર્વ હતો. અને એક દિવસ બાપ અને દીકરી પુલ ઉપરથી જતા હતા, પુલ સડી ગયો હતો અને પુલ ઉપરથી જતા હતા. એટલે દીકરીએ કીધું કે પપ્પા તમે મારો હાથ પકડી લ્યો. પપ્પા કે બેટા તું મારો હાથ પકડે. દીકરી કે પપ્પા તમે મારો હાથ પકડો. એટલે એના પપ્પાએ છે ને એને આમ ટાપલી મારી, અને કીધું બેટા હું હાથ પકડું કે તું હાથ પકડે હું ફેર પડે. અને ત્યારે સાહેબ દીકરીને જવાબ આપે કે જો પપ્પા મેં તમારો હાથ પકડ્યો હશે ને તો હું તમને ગમે ત્યારે મૂકીને વહી જાય, પણ પપ્પા તમે મારો હાથ પકડ્યો હશે ને તો આ દુનિયાની કોઈ તાકાત નથી કે સાહેબ મારે તમારાથી મને જુદી કરી શકે. સાહેબ એટલા માટે બાપ કહે કે બેટા તું મારો હાથ પકડ. આ દીકરીનો પ્રેમ છે. વાતો કરવા બેઠું તો બે કલાક સુધી એક માણસ હલવા નતો, પણ ખૂબ સમય થયો છે. અને ફરી વાર એકવાર તાળીઓના ગડગડથી વધાવો સિદ્ધિ વિનાયક ગ્રુપને, રીટાબેન અનિલભાઈ અને એમની પૂરી ટીમને વધાવજો. બીજા લોકો અત્યારે જે મહેનત કરી રહ્યા છે એ લોકોને ખૂબ તાળીઓથી વધાવજો. અને જે લોકોએ સાથ સહકાર આપ્યો, જિસને દિયા ઉસકા ભી ભલા ઔર જિસને ના દિયા ઉસકા ભી ભલા. આ સાથે દીપક ગોહિલ આપની વચ્ચેથી હું આ યુટ્યુબની અંદર આ પ્રસંગ મૂકીશ. યુટ્યુબ મારી યુટ્યુબ ચેનલ દીપક ગોહિલ કોડીનાને આ બધા સબસ્ક્રાઇબ કરજો. એની અંદર હું ભાવનગર સિદ્ધિ વિનાયક સમૂહ લગ્ન કરીને મૂકીશ. આ બધા સબસ્ક્રાઇબ કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સો થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ સાહેબ, થેન્ક યુ.